થેન્ક યુ પ્રભુ. સો ભગવાનમાં ગુણ નથી એવું કહે છે, તો ભગવાનમાં ગુણ ના હોય એવું કેવી રીતે હોય? અને લોકો એવું કે આપણે મનુષ્ય ભગવાનનું ચિત્ર બનાવ્યું ને એટલે મનુષ્ય પોતાના જેવા ભગવાનને બનાવ્યા, એક મસ્તક ને 2 હાથ ને 2 પગ ને. ના, એવું નથી. મેન ઇઝ મેડ ઇન ધ ઇમેજ ઓફ ગોડ. બાઇબલમાં પણ લખ્યું છે ભગવાને માનવીને પોતાના જેવો બનાવ્યો છે, રાઈટ? ઇટ ઇઝ નોટ વાઇસ વર્સા. તો ભગવાન નિર્ગુણ નથી, ભગવાન ગુણ વાળા છે, પણ એમ નિર્ગુણ માને કે આ 3 ગુણ જે છે, સત્વગુણ, રજોગુણ, તમોગુણ, આ પ્રકૃતિના 3 ગુણોથી ઉપર છે. આ ગુણો એમને બાંધતા નથી, માટે નિર્ગુણ કયા છે. અને સર્વ ગુણોના સ્વામી, ગુણ ભોગતું છે. અહીંયા બહુ સરસ રેફરન્સ આપેલો છે ભગવદ્ ગીતાનો. પ્રભુપાદ અહીંયા આગળ આપે છે, અંગાની યસ્ય સકલેન્દ્રિય વૃત્તિમંતી પશ્યંતિ પાંતિ કલયંતિ ચિરમ જગંતી આનંદ ચિન્મય સદુજ્વલ વિગ્રહસ્ય ગોવિંદમાદિ પુરુષમ તમ અહમ ભજામી. બ્રહ્માજી ઉપાસના કરે છે કે હું એવા ગોવિંદજીની ઉપાસના કરું છું કે જેઓ મુખ્ય ભગવાન છે. એમનું સ્વરૂપ કેવું છે? અંગાની યસ્ય સકલેન્દ્રિય વૃત્તિમંતી, ગુણાતીત સ્વરૂપ, અત્યંત આનંદ, સત્ય અને નોંધપાત્રતાથી ભરેલું, ખૂબ જ ચમકતા વૈભવથી ભરેલું. ગુણાતીત આકૃતિના પ્રત્યેક અંગો પોતે જ ધરાવે છે. બધા અવયવો સંપૂર્ણ કાર્યો છે, બધા અવયવોના સંપૂર્ણ કાર્યો છે. અનંત બ્રહ્માંડને આધ્યાત્મિક અને ભૌતિક રૂપે જુએ છે, જાળવે છે અને પ્રગટ કરે છે. પશ્યંતિ પાંતિ કલાયંતિ ચિરમ જગંતી આનંદ ચિન્મય સદુજ્વલ વિગ્રહ છે. એમની બધી ઇન્દ્રિયો કેવી છે? આનંદ ચિન્મય સદુજ્વલ વિગ્રહ છે. આપણે એકવાર વાત થઈ હતી, ભગવાન પોતાની કોઈ પણ ઇન્દ્રિયથી કોઈ પણ કાર્ય કરી શકે છે, રાઈટ? એમને આપણે પ્રસાદ ધરાવીએ તો કે ભગવાન ક્યાં ખાવા છે? ભગવાન ખાલી દ્રષ્ટિ કરે તો એમાંથી એ જમી શકે છે. ભગવાન આંખોથી જમી શકે છે, રાઈટ? કાનથી જોઈ શકે છે, નાકથી સાંભળી શકે છે. એમની કોઈ પણ ઇન્દ્રિય કોઈ પણ કાર્ય કરી શકે છે. પ્રભુપાદ બહુ સરસ વર્ણન કરે છે. મારી તમને બધાને વિનંતી છે કે તમે બધાએ જરૂર ભગવદ્ ગીતા યથારૂપ જે છે એ વસાવો. અત્યારે તો ડિસેમ્બરની 31મી સુધી એનું શું કહેવાય કે મેરેથોન ચાલે છે, ગીતા મેરેથોન. સો પ્લીઝ ડુ ઓર્ડર. 5નો સેટ જે છે ઇસ્કોન મંગળુરની વેબસાઇટ ઉપર, જેને કહેવાય કે નો કોસ્ટ, આઈ મીન કોસ્ટ ટુ કોસ્ટ લેવલ પર એને આપવામાં આવે છે. તો જનરલી આઈ થિંક ઇટ ઇઝ વેરી કોસ્ટલી, ઇટ ઇઝ 250 ઓર સો, બટ અત્યારે એના ટ્રાન્સપોર્ટેશન ચાર્જ સાથે 180માં આપે છે. એટલે યુ પ્લીઝ ઓર્ડર ધેટ. તમારે જે ભાષામાં જોઈએ એ ભાષામાં મળે. તો બહુ સરસ રૂપાત સમજાવે છે. ભગવાન પોતાની દરેક ઇન્દ્રિયથી બધું જ કામ કરી શકે છે, રાઈટ? ભગવાન જે છે હાથથી જોઈ શકે છે, પગથી સૂંઘી શકે છે. એટલે આપણે માનવું જ અશક્ય, આપણે સમજવું જ અશક્ય છે, રાઈટ? એમની બધી ઇન્દ્રિયો જે છે દિવ્ય છે. ભગવાને બ્રહ્માજીને ઉત્પન્ન કર્યા છે તો એમને બાજુમાં મહાલક્ષ્મીજી સહચરી છે, પણ એમને એમનો સહારો નથી લીધો. પોતાના નાભી કમળમાંથી બ્રહ્માજીને ઉત્પન્ન કર્યા છે, રાઈટ? પરમ સત્ય સ્થાવર જંગમ સમસ્ત જીવોની અંદર તથા બહાર સ્થિત છે. સૂક્ષ્મ હોવાને કારણે ભૌતિક ઇન્દ્રિયો દ્વારા જોઈ કે જાણી શકાતો નથી. અતિ દૂર હોવા છતાં સૌની નજીક પણ છે. કેટલું સ્થાવર અને જંગમ એટલે ચર અને અચર. આપણે જેમ કહીએ કે ચાલવા વાળા કોણ? મનુષ્યો, પ્રાણીઓ, પક્ષીઓ, બધા જીવો જે છે એ બધા આ બધા જીવો જે છે એ બધા ચરમાં આવે. અને અચર એટલે કોણ? કે દાખલા તરીકે વનસ્પતિ, તે જ્યાંના હોય ત્યાંના ત્યાં જ. પણ આ બધા જીવોની અંદર પણ છે અને બહાર પણ છે. અત્યંત સૂક્ષ્મ છે. એટલે આપણે ભૌતિક ઇન્દ્રિયથી જોઈ નથી શકતા. લોકો કે મને કેમ નથી દેખાતા? હું દેખાય તો જ માનું. હા ભાઈ, આપણે 3 પ્રકારના પ્રમાણ જોયા હતા, બરાબર? એક પ્રત્યક્ષ પ્રમાણ, બીજું અનુમાન પ્રમાણ, અને ત્રીજું આગમ, સાંભળેલું પ્રમાણ, બરાબર ને? તો સાંભળવું, આપણે વેદો પાસેથી જે ભગવદ્ ગીતાનું જ્ઞાન સાંભળીએ તો આપણને ખબર પડે કે ભગવાન કેવા છે, સૂક્ષ્મ છે. ઇન્દ્રિયો દ્વારા જોઈ કે જાણી ના શકીએ આ ઇન્દ્રિયોથી, પણ દિવ્ય ઇન્દ્રિય થાય તો જાણી શકીએ. અને અતિ દૂર હોવા છતાં સૌથી નજીક છે. જ્યારે પરીક્ષિત મહારાજ એમની માતાના ગર્ભમાં હતા, ઉત્તરા માતાના ગર્ભમાં, બરાબર? અને અશ્વત્થામાં એમની ઉપર બ્રહ્માસ્ત્ર ચલાવે છે કે પાંડવોના વંશનો જ નિકંદન નીકળી જવું જોઈએ, રાઈટ? આખો કુલ નાશ થઈ જવો જોઈએ. એટલે બ્રહ્માસ્ત્ર ચલાવે છે. અને ઉત્તરાજી દોડતા દોડતા કૃષ્ણજી પાસે રક્ષણ માંગવા જાય છે. જુઓ, આખા પરિવારમાં ભગવાનના ભક્તો પ્રત્યા છે. કુંતી માતા તો કે ભક્ત, દ્રૌપદીજી તો કે ભક્ત, ઉત્તરાજી તો કે ભક્ત. ઉત્તરાજીના સાસુ કોણ? દ્રૌપદીજી. દ્રૌપદીજીના સાસુ કોણ? કુંતીજી, રાઈટ?
અને એ પોતાના સાસુ હાજર છે, સાસુના સાસુ પણ હાજર છે, 5 પાંડવ એમના જેને કહેવાય કે સસરા અને જે બી કાકા સસરા જે બી કહો, જે કહેવાય કે બહુ જ શક્તિશાળી બધા હાજર છે. પણ એમને ખબર છે કે આનાથી મારા જે બાળકનું રક્ષણ કોણ કરી શકશે, માત્ર કેશવ કરી શકશે. રાઈટ, જાય છે એમની પાસે અને કૃષ્ણજી જે છે એમના ગર્ભમાં પ્રવેશ કરે છે, ભગવાન પોતે એમનું રક્ષણ કરવા માટે. અને ત્યાં દર્શન આપે છે પરીક્ષિત મહારાજને. જ્યારે પરીક્ષિત મહારાજનો જન્મ થાય છે તો બહાર જ્યારે આવે છે ત્યારે ચારે બાજુ જુએ છે કે જેમણે મને ગર્ભમાં દર્શન આપ્યા હતા એ ક્યાં છે. પરીક્ષા કરે છે બધાની, એક એક જણનો ચહેરો જોવે છે. તો અર્જુનજીનો ચહેરો જોવે છે, અમારા દાદા, મારા માતા, મારા કાકા, એવી રીતે એમ દાદા કાકા એમ એમ કરીને એક બધાને જોવે છે, પરીક્ષણ કરે છે. એટલે એમનું નામ રાખવા માટે જે ઋષિમુનિ આવે છે એ કહે છે કે આ બાળક જે છે બહુ જ ભાગ્યશાળી છે, જન્મતાની સાથે જે ભગવાનને શોધે છે, પરીક્ષણ કરે છે વ્યક્તિઓનું, બીજા બધાનું કે આમાં ભગવાન કોણ છે, માટે એમનું નામ રાખો પરીક્ષિત. પરીક્ષા કરે છે. રાઈટ, તો ભગવાન જે છે અત્યંત દૂર હોવા છતાં પણ નજીક છે. જ્યારે હૃદયપૂર્વક પ્રાર્થના કરવામાં આવે તો સાક્ષાત આવીને ઉભા રહે છે. રાઈટ, એટલા માટે સૌથી નજીક. અથવા તો હૃદયસે અર્જુન તિષ્ઠતિ, બીજી રીતે જાણીએ તો હૃદયમાં પરમાત્મા સ્વરૂપે હંમેશા વસેલા છે. રાઈટ, ઓલવેઝ લાઈવ. આપણને લાગે કે હું આ 4 બારણા બંધ કરીને કંઈક ખોટું કરી લઉં તો ચાલશે, ના, ભગવાન છે સાક્ષાત સાક્ષી તરીકે સાથે જ છે. અને ગમે તેવી કપરી પરિસ્થિતિમાં હોય, આ સ્ટેટમેન્ટ જે છે ને આપણને દિલાસો આપે છે. મારા જીવનમાં ગમે તેવી ખરાબ પરિસ્થિતિ હોય, મારું શરીર ગમે તે પરિસ્થિતિમાં હોય, પણ છતાંય ભગવાન છે આપણી સૌ નજીક છે. સર્વ પ્રકાશમાં પ્રકાશના સ્તોત્ર, ભૌતિક અંધકારથી પર, જહાં કૃષ્ણ હોય વહાં નહીં અંધકાર, વહાં નહીં માયા. જ્યાં આગળ કૃષ્ણજી હોય છે ત્યાં આગળ માયા નથી રહેતી. અને સૂર્ય ચંદ્ર બધો જ જે પ્રકાશ છે ભગવાનના જે શરીરની જ્યોતિ છે એમાંથી એ પ્રગટે છે. રાઈટ, તો એ અંધકારથી પર અને અગોચર છે. જ્ઞાન છે, જ્ઞાનના વિષય છે અને લક્ષ્ય પણ છે, સૌના હૃદયમાં સ્થિત છે. આગળના ચિત્રમાં બતાવ્યું છે પ્રકાશ આવી રહ્યો છે તો પ્રકાશનો સોર્સ છે એ પણ કૃષ્ણ છે. રાઈટ, અહીંયા આગળ જે ટ્રાન્સફર થઈ રહ્યો છે પ્રકાશ એ પણ કૃષ્ણ છે. અને જે વસ્તુ દેખાઈ રહી છે, કામ થઈ રહ્યું છે એ પણ કૃષ્ણ છે. એવી રીતે ભગવાન કહે છે, આમાં તને શોર્ટમાં કીધું કે જ્ઞાન શું છે, જ્ઞેય શું છે. મારા ભક્તો જ મને પૂર્ણપણે સમજી શકે છે. બહુ ક્લિયરલી ભગવાન સમજાવે છે. ઇટ ઇઝ નોટ પોસિબલ ટુ અન્ડરસ્ટેન્ડ કૃષ્ણ. રાઈટ, ભગવાનને સમજવા શક્ય નથી જો આપણે ભક્તિ માર્ગમાં આગળ ન વધીએ તો. ભગવાન બહુ જ ક્લિયરલી 19મા શ્લોકમાં કહે છે, કોણ સમજી શકે? કેવળ મારા ભક્તો જ પૂર્ણપણે મને સમજી શકે છે અને એ રીતે મારા ભાવને પામે છે. આ ચિત્ર છે, તમે જુઓ, આ ચિત્રમાં તમને 2 પક્ષી દેખાય છે. રાઈટ, અને ઝાડ ઉપર બેઠા છે આ બંને પક્ષી. અને એમાંનું એક પક્ષી જે છે એ ફળ ખાઈ રહ્યું છે. રાઈટ, અને બીજું પક્ષી જે છે એ જસ્ટ પહેલા પક્ષીને જોઈ રહ્યું છે ફળ ખાતું. એટલે આ જે કલ્પના છે શું છે કે આત્મા અને પરમાત્મા આપણા હૃદયની ડાળ ઉપર બેઠેલા છે અને સંસારના બીજા બધા જે ભોગો છે એ ભોગવી રહ્યો છે આપણો આત્મા. અને પરમાત્મા જે છે એ સાયલન્ટલી જોઈ રહ્યા છે કે આ શું કરે છે, જસ્ટ વોચિંગ, ઓબ્ઝર્વિંગ. એટલે આ જે ચિત્ર છે હુબહુ બતાવે છે કે આત્મા અને પરમાત્માનું શું નેચર છે. ભક્તે દોરેલું આ ચિત્ર છે. બરાબર, આપણે સંસારના ભોગવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ અને પરમાત્મા શાંતિથી જોઈ રહ્યા છે. 19મો શ્લોક બહુ જ સરસ છે. એનો મતલબ યાદ રાખીએ ને તો આપણને ખરેખર ભગવદ્ ગીતાને વધારે જાણવાની, ભગવાનની ભક્તિમાં આગળ વધવાની પ્રેરણા થાય એવો શ્લોક છે. ઇતિ ક્ષેત્રમ તથા જ્ઞાનમ જ્ઞેયમ ચ ઉક્તમ સમાત સત મદ ભક્ત એત વિજ્ઞાય. કોણ જાણી શકે? મદ ભક્ત, મારો ભક્ત, એત વિજ્ઞાય, એ જ જાણી શકે. મદ ભવા અયો પપદ્યતે, એટલે મારો ભક્ત છે જ મને જાણી શકે છે. અને પપદ્યતે, જેવી રીતે પ્રપન્નમ જાણીતું. રાઈટ, પ્રપન્નમ એટલે શરણે જવું, એટલે એ જ પામી શકે છે. ભગવાનને પામવા અને આ જ્ઞાનને જાણવું માટે શું થવું પડે? ધીરે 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 આપણી જે જૂની એમના પ્રત્યેનો પ્રેમ છે ઓલરેડી અંદર છે. પ્રભુપાદ એવું કહેતા કે આ બધા અંગ્રેજો બધા મારા શિષ્યો ક્યાંથી બની ગયા? મેં કઈ હિપ્નોટાઇઝ કર્યા છે? ના, કૃષ્ણ ભક્તિ, ભગવાનની ભક્તિ જે છે એ દરેકમાં નિહિત રહેલી છે. ખાલી એને થોડુંક આપણે પેલું નહીં, પંખો નાખવાનો પ્રયત્ન કરીએ એટલે આગ પકડી જ જાય. ખાલી ઉપર થોડી છારી બાજેલી છે.
ભૌતિક પ્રકૃતિ થતા જીવોને અનાદિ સમજવા અને તેમના વિકાર થતા ગુણોને પ્રકૃતિજન્ય જાણવા. અને આગળ કહે છે કાર્ય કારણ કર્તૃત્વ હેતુ પ્રકૃતિ રૂચ્યતે પુરુષ સર્વ સુખ દુઃખાના ભોક્તૃત્વ હેતુ રૂચ્યતે. પ્રકૃતિ સર્વ ભૌતિક કારણો તથા કાર્યોની હેતુ કહેવાય છે. આપણને એમ લાગે કે હું કાર્ય કરું છું, ના, પ્રકૃતિ ઇઝ વર્કિંગ. પુરુષ સુખ દુઃખાના ભોક્તૃત્વ હેતુ રૂચ્યતે. અને જે પુરુષ છે, જીવ છે, એ આ જગતમાંના સુખ દુઃખો ભોગવવાનું કારણ કહેવાય છે. પુરુષ પ્રકૃતિ સ્થો હિ ભુક્તિ પ્રકૃતિ જાન ગુણાન કારણમ ગુણ સંગોષ્ય સરસજીઓની જન્મશું. એટલે પ્રકૃતિના 3 ગુણોને ભોગવતો પ્રકૃતિમય જીવન જે છે એ આત્મા જીવે છે. અને ભૌતિક પ્રકૃતિ સાથેના સંગને કારણે વિભિન્ન યોનિઓમાં ઇષ્ટ અને અનિષ્ટ પ્રાપ્ત કર્યા કરે છે. બહુ જ તમે જુઓ, આટલી બધી 84 લાખ યોનિમાં આપણે ફર્યા કરીએ છીએ. એમ લાગે કે આ વ્યક્તિ બહુ સારો છે. પ્રભુપાદ બહુ સરસ દાખલો આપે છે કે ભારતના એક ભૂતપૂર્વ પ્રધાનમંત્રી, પ્રાઇમ મિનિસ્ટર, one of the most famous prime minister, એ ગુજરી ગયા. અને there is a astrology, you know that there are many astrologers, ઘણા બધા, અને એ રિયલી it is also a science. તો એ જે એસ્ટ્રોલોજર્સ છે, એ એસ્ટ્રોલોજર્સ જે છે એક બહુ જ પ્રખ્યાત, એમને શોધી કાઢ્યું કે એમનો પુનર્જન્મ ક્યાં થયો છે. he was born as a dog in one of the countries, I mean not in India, ભારતમાં નહીં, બહાર. એમનો કૂતરા તરીકે જન્મ થયો. જસ્ટ ઇમેજિન. આપણને લાગે કે માણસ કેટલો શક્તિશાળી છે, વૈભવશાળી છે, કેટલો બધો નોલેજેબલ છે, રાઈટ? બટ વોટ યુઝ ઓફ ધેટ નોલેજ? એ જ્ઞાનનું શું કામ? મને અહીંયા આગળ બહુ જ બધું શાસન કરવાનું નોલેજ હોય, મને બહુ જ બધું જેને કહેવાય ધન સંપત્તિ બનાવવાનું નોલેજ હોય. ઇટ્સ ઓલ રાઈટ, ઇટ્સ ગુડ, નોટ બેડ કમ્પેર ટુ બીજા લોકો કરતા ઘણું સારું કે જે લોકોની પાસે કશું જ્ઞાન નથી હોતું. બટ ઇટ ઇઝ નોટ સો ઇમ્પોર્ટન્ટ, કારણ કે એ મારે ખાલી આ જ જન્મમાં કામ લાગવાનું છે, થોડાક વર્ષો માટે. બિયોન્ડ ધેટ જન્મ જન્માંતર શું કામ લાગશે? આ ભગવદ્ ગીતા જાણી હશે તો કામ લાગશે. અધરવાઇઝ તો 84 લાખ યોની, 84 lakhs, ફરીથી ક્યારે મનુષ્ય જન્મ મળશે ક્યાંય નક્કી જ નથી. ભગવાન શું કહે છે? ઈષ્ટ અને અનિષ્ટ પ્રાપ્ત કર્યા કરે છે. ઈષ્ટ એટલે શું? મનુષ્ય શરીર મેળવવું એ ઈષ્ટ છે. સૌથી બેસ્ટ મનુષ્ય શરીર મળે આ એક જ એવી યોની છે કે જેમાં આપણે એવા કર્મ કરી શકીએ કે જૂના કર્મોને સાફ પણ કરી શકીએ અને ફરીથી આપણે આધ્યાત્મિક જગતમાં પાછા જવા માટેના કર્મો કરી શકીએ. બીજી બધી યોની છે ભોગ યોની છે. ઇવન દેવોની યોની પણ ભોગ યોની છે, પ્રાણીઓની યોની પણ ભોગ યોની છે, અસુરોની યોની પણ ભોગ યોની. ભોગ યોની એટલે શું? જસ્ટ યુ કેન, તમારે તમારા કર્મોનું ફળ ભોગવવાનું છે, બસ. નવા કર્મો, તમે જૂના કર્મો સાફ ના કરી શકો, નવા સારા કર્મો બનાવી ના શકો, રાઈટ? જસ્ટ દાખલા તરીકે છોડ તરીકે જન્મ્યા હોય તો કેટલો ટાઈમ છોડ તરીકે ત્યાં રહેવાનું, બસ. એમાં કર્મો કપાતા જાય, ધેટ્સ ઓનલી. એ કઈ જીવન છે, રાઈટ? એટલે ઈષ્ટ અને અનિષ્ટને પ્રાપ્ત કરવા કરતા મનુષ્ય જીવન જે છે એક એક પળ મહત્વની છે. મને ખબર નથી હું આગળ 5 મિનિટ પછી જીવિત હોય શકે નહીં, તો મારે શું કરવું જોઈએ? ભગવદ્ ગીતાનો જ્ઞાન લેવાનો પ્રયત્ન કરવો જોઈએ, મારે સારો સત્સંગ કરવો જોઈએ, સો દેટ એટલીસ્ટ આઈ એમ એન્શ્યોર. પ્રભુપાદ હંમેશા એમના અમેરિકન શિષ્યોને કહેતા હતા કે તમે ગીતાનું અધ્યયન કર્યા કરો, યુ વિલ બી સેવ્ડ, યુ વિલ બી સેવ્ડ. તો એક દિવસ કોઈ પૂછ્યું કે શેમાંથી બચી જશું અમે? એટલે કે એટલીસ્ટ નેક્સ્ટ બર્થ યુ વિલ નોટ બીકમ એનિમલ, યુ વિલ ગેટ હ્યુમન લાઈફ. એટલીસ્ટ તમને એટલો ફાયદો થશે, રાઈટ? તો ઇમ્પોર્ટન્ટ છે. નેક્સ્ટ, ઉપદ્રષ્ટા હનુમંતા ચ ભર્તા ભોક્તા મહેશ્વર પરમાત્મેતિ ચાપયુક્તો દેહેસ્મિન પુરુષ પર. આ દેહમાં એક અન્ય દિવ્ય ભોક્તા છે કે જે ઈશ્વર છે, સર્વોપરી સ્વામી છે અને સાક્ષી તથા અનુમતિ આપનાર તરીકે હાજર રહે છે. તેમને પરમાત્મા કહેવાય છે. ઉપદ્રષ્ટા એટલે સાક્ષી, વિટનેસ. આપણે કહીએ ને કે ઘણી વાર સાક્ષી બનાવવો પડે. કંઈક સારું કામ હોય તો પાણી લેવડાવે હાથમાં, અથવા તો દીવાની સાક્ષીએ, સૂર્યની સાક્ષીએ, ઘણું બધું. આપણે તો અહીંયા આગળ પેલા કોર્ટમાં પણ સાક્ષી હાથ મુકાવવામાં આવે, ભગવદ્ ગીતા, કુરાન, બાઇબલ, વોટ એવર. ભગવાન આપણા શરીરમાં સાક્ષી તરીકે હંમેશા છે. શું કામ? આપણા કર્મો એમને ખબર હોય છે બધા. આપણા વિચારો, કર્મો તો જવા દો, આપણા વિચારો, આપણી ભાવનાઓ બધી ખબર હોય છે. બીકોઝ હી ઇઝ ધેર એઝ ઉપદ્રષ્ટા. આખું જીવન કર્યું હશે ભગવાન. 8મા અધ્યાયમાં કહી ગયા ને કે આખું જીવન જે કર્યું હશે એ તમને છેલ્લી ઘડીએ યાદ આવશે. એ ભગવાનને ખબર છે આખું જીવન શું કર્યું, અને છેલ્લી ઘડીએ જે યાદ આવશે એવો જ નેક્સ્ટ જન્મ મળશે, રાઈટ? પ્રયાણ કાલે જે કંઈ પણ સ્મરણ આવશે એ સ્મરણ પ્રમાણે નવો દેહ મળશે.
એટલે ઉપદ્રષ્ટા, ભગવાન સાક્ષી તરીકે છે. અનુમંતા, કંઈ પણ કાર્ય કરવું હોય પરમિશન આપે છે, રાઈટ. ભગવાને આગળ પણ કીધું, જેની જેમાં જેવી શ્રદ્ધા હોય, કોઈની દેવો દેવતાઓમાં શ્રદ્ધા હોય, કોઈની પિતૃઓમાં શ્રદ્ધા હોય, કોઈની ભૂતમાં ભૂત પ્રેતમાં શ્રદ્ધા હોય, ભગવાન કે શ્રદ્ધાને હું સબળ કરું છું. ઓકે, ડુ લાઈક ધેટ. અનુમંતા, પરમિશન આપે છે, તારે આમ કરવું છે બેટા, સારું તું કર, જોઈજો. કારણ કે કોઈ પણ સંબંધ ક્યારે ટકે? સ્વતંત્રતા હોય તો. અનુમંતા. ભરતા ભોગતા મહેશ્વર, મહેશ્વર તો ઘણી વાર બોલ્યા છે, બરાબર. હું સ્વામી છું, સર્વોપરી સ્વામી, મહેશ્વર, મહાન ઈશ્વર, રાઈટ. અને પરમાત્માથી ચાપયુક્તો દેહેસ્મિન પુરુષ પર, એટલે હું પરમ પુરુષ છું, રાઈટ. મનુષ્ય જીવ પ્રકૃતિના ગુણોની આંતરક્રિયા સંબંધિત આ તત્વજ્ઞાનને સમજી લે છે, તે નિશ્ચિત મુકામ પામે છે. એટલે જો આપણે આ સમજીએ કે જીવ કોણ છે, પ્રકૃતિ કોણ છે, અને આને આપણે સમજીએ ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞને, તો ભલે ગમે તેવી વર્તમાન પરિસ્થિતિ હોય, પુનર્જન્મ થશે નહીં. કેટલું મોટું સ્ટેટમેન્ટ છે. આ જ્ઞાનનું મહત્વ શું કામ ભગવદ્ ગીતા વાંચવાની? વાય અગેન એન્ડ અગેન સમજવાનો પ્રયત્ન કરવાનો. શું મહત્વ છે આનું? ભગવાન પોતે જેવી રીતે એકચ્યુઅલી આ જે પુરાણ છે ને, પુરાણોમાં લાઈક પદ્મ પુરાણ, તો ભગવદ્ ગીતાના એક એક અધ્યાયનું મહત્વ આપેલું છે. હરેક અધ્યાયનું શું ઇમ્પોર્ટન્સ છે. પણ આપણે ભગવદ્ ગીતા પહેલા વાંચીએ તો એમાં ભગવાને પોતે જ મહત્વ આપી દીધું છે. દરેક અધ્યાયના ચાલુ થતા પહેલા પણ ભગવાને એનું મહત્વ આપ્યું છે. અને આવી રીતે એક એક વાક્યમાં પણ કીધું છે. શું કહે છે? ય એવમ વેત્તિ પુરુષમ પ્રકૃતિમ ચ ગુણૈ સહ સર્વથા વર્તમાનો અપી ન સ ભૂયો અભિજાયતે. અભિજાયતે એટલે અભિજાયતે, જાયતે એટલે જન્મ લેવો, અભિજાયતે ન સ ભૂયો અભિજાયતે, ફરીથી જન્મ લેવાની જરૂર નથી પડતી. જો આટલું મોટું સ્ટેટમેન્ટ છે, ખાલી આપણે એ જાણી લઈએ કે આ આપણે આ શરીરનું ક્ષેત્ર છે, બરાબર. ક્ષેત્રજ્ઞ એને જાણનાર કોણ છે? ભગવાન અને પરમાત્મા. અને મારું કામ શું છે અહીંયા આગળ, રાઈટ. તો મારે ભગવાનની સેવા કરવા સિવાય હું કંઈ પણ જઈશ તો મારું બીજી બધી યોનિઓમાં હું ઈષ્ટ અને અનિષ્ટ પ્રાપ્ત કર્યા કરીશ, રાઈટ. તો આપણે આ જ્ઞાન જાણી લઈએ તો પુનર્જન્મ થશે નહીં. પુનર્જન્મ નહીં થાય. લોકો તો એમ કે કરે યાર પુનર્જન્મ નહીં થાય તો ભોગવવા નહીં મળે. મારે તો ભોગવવું છે, જાત જાતનું મારે આનંદ પ્રાપ્ત કરવો છે, સુખ પ્રાપ્ત કરવા છે. તો પ્રભુપાદ બહુ સરસ સમજાવે છે. પ્રભુપાદ કે છે આ સુખ તો બધા ક્ષણભંગુર છે. અહીંયા આગળ તો આપણને થોડો ટાઈમ સુખ લાગે, પછી પાછું કંઈકનું કંઈક દુઃખ. ટેમ્પરરી, બધું ચેન્જ થયા કરે વારે વારે. માંડ ગેમ સેટ કરી હોય, પાછી ગેમના નિયમો બદલાઈ જાય, રાઈટ. તો અહીંયા આગળ ટેમ્પરરી છે, પણ ભગવાનના ધામમાં શાશ્વત સુખ છે, શાશ્વત આનંદ છે. અહીંયા આગળ તો આપણે દિવસના 8 કલાક ઊંઘી જવું પડે છે. જો કે ઘણા મારામાં તમોગુણ બહુ વધારે હોય તો એમ થાય આહા ઊંઘવા મળે ને એના જેવું સુખ કશું નહીં. ના, એ જે પીરિયડ છે એ તો આપણે જેને કહેવાય ને નિર્જીવતા તરીકે વિતાવીએ છીએ. એક લાકડું કેવું પડ્યું હોય એવું. મારી ચેતના જે છે સાવ જેને કહેવાય ને કે નીચેની લેવલ પર હોય છે. સાચી તો આપણે જાગીએ. ભગવાનના ધામમાં જે છે એ નિંદ્રાની જરૂર નથી. આહાર, નિંદ્રા, ભય, મૈથુન કશાયની જરૂર નથી. કારણ કે એટલો આનંદ હોય કે, અને ત્યાં આગળ આપણે જીવને કે થોડો ટાઈમ લાગ્યો એટલે ભૂખ લાગી, ત્યાં આગળ હંમેશા આપણું શરીર દિવ્ય શરીર, ભગવાન એવું શરીર આપે, ભગવાન કે એમના જેવું શરીર પ્રાપ્ત કરાવે છે. એટલે એના કારણે આપણને આ 4 ક્લેશોમાંથી મુક્તિ મળે. આહાર, નિંદ્રા, ભય, મિથુન. અને બીજું પાછું આદિ ભૌતિક, આદિ દૈવિક, આદિ આધ્યાત્મિક, 3 પ્રકારના જે કષ્ટ છે એમાંથી પણ મુક્તિ મળે છે. જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિ એમાંથી પણ મુક્તિ મળે છે. અને શાશ્વત આનંદ, ભગવાનની લીલાઓમાં ભાગ લેવાનો, જેવી આપણી ભાવના હોય, શાંત, દાસ્ય, સાખ્ય, વાત્સલ્ય, માધુર્ય, જેવા પણ રસથી આપણે ભગવાનને પછી એમની સાથે સતત અનંત લીલામાં ભાગ લેવા મળે. એટલે અહીંયા પુનર્જન્મ ન થાય તો એવું નહીં વિચારવાનું કે અહીંયા તો થોડું ઘણું બી ખાવા પીવા, જોવા, જાણવા અને માણવા મળ્યું પછી ના મળે. ના, એનાથી વિશેષ છે, એનાથી ઘણું વધારે છે, રાઈટ. દેર ઇઝ નો પ્રોબ્લેમ. ફરીથી જન્મવાનું દુઃખ નથી, મરવાનું દુઃખ નથી, વૃદ્ધાવસ્થાનું દુઃખ નથી, માદા પડવાનું દુઃખ નથી. તમે વિચારો કેટલું આનંદવાળી જગ્યા છે, રાઈટ. કેટલાક મનુષ્યો પરમાત્માને ધ્યાન દ્વારા પોતાની અંદર જુએ છે, કેટલાક જ્ઞાનોપાર્જન દ્વારા, બીજા નિષ્કામ કર્મ દ્વારા જુએ છે. એવા કેટલાક લોકો છે જે આધ્યાત્મિક જ્ઞાનના જાણકાર હોતા નથી. મને નથી ખબર પડતી, બરાબર. છતાંય પણ હું શું કરું છું? પ્રભુપાદની બુક વાંચું છું, રાઈટ. અન્ય લોકો પાસેથી પરમ પુરુષ વિશે શ્રવણ કરે છે. આપણે બધા શું કરીએ છીએ? પ્રભુપાદની બુકમાંથી શ્રવણ કરીએ છીએ અને તેમની ઉપાસના કરવા લાગીએ. અને આપણે હરે કૃષ્ણનો જપ કરીએ, આપણે ભગવાનને ધરાઈએ, આપણે ગીતા વાંચીએ, આપણે ક્વિઝ એટેન્ડ કરીએ. અને આવી રીતે અધિકારી પુરુષો પાસેથી શ્રવણ કરવાની વૃત્તિ હોવાના કારણે જન્મ મૃત્યુના માર્ગને પાર કરી રહ્યા છે. ઓ માય ગોડ, આજ કેટલું સામાન્ય, સીધી બનાવી દીધું ભગવાને, સિમ્પલ બનાવી દીધું. ભલે મને ખબર નથી, પણ જેમને ખબર છે, શીલા પ્રભુપાદને ખબર છે, આપણે એમની ભગવદ્ ગીતામાં વાંચીએ છીએ. ભગવાન કે ખાલી આટલું જ કરવાથી શું થાય છે? જન્મ મૃત્યુના માર્ગને પાર કરી દઈએ છીએ.
આટલું જ કરવાનું છે. જેને ખબર છે એની પાસેથી જાણવાનું છે. સો સિમ્પલ, રાઈટ. આ પ્રભુપાદની ગીતા ઉપરથી આપણે આ કોર્સ ચાલે છે. નામાનિષ્ઠા પ્રભુએ 20મી બેચ ફ્રી ઓફ કોસ્ટ, એ કહેતા 100 બેચ તો આપણે એચીવ કરવી છે. એટલે હજી ઘણું લાંબુ જેવું છે, પણ બધાને ફ્રી ઓફ કોસ્ટ કરીને કેમ કે ભાઈ બધા જન્મ મૃત્યુમાંથી મુક્ત થાય. ઘણા બધા દુઃખ હોય છે આપણને સંસારમાં. જેમ જેમ જ્ઞાન આવતું જાય ને ભગવદ્ ગીતાનું, એમ અમુક દુઃખ તો એમ જ લાગે કે અરે યાર, મને મારા પોતાના ઉપર હસવું આવે કે હું થોડાક ટાઈમ પહેલા આ વાત માટે કેટલો પરેશાન થતો હતો, કેટલું સ્ટ્રેસ એન્ઝાઇટી લેતો હતો. હવે મને હસવું આવે છે મારા પોતા ઉપર, અરે હું ગાંડો હતો. એવું નથી કે હજી પૂરેપૂરો, હજી ઘણો બધો ગાંડો છું, પણ એવું લાગે કે ના, હું ગાંડ પણ ઘણું ઓછું થયું, રાઈટ. તો એવી રીતે જન્મ મૃત્યુના માર્ગને પાર કરવા માટે શું કરવાનું? વારે વારે પ્રભુપાદની ભગવદ્ ગીતા વાંચવાની, વારે વારે સાંભળવાનું, એનામાં આગળ વધવા માટે પ્રયત્ન કરવાનો. ધેન શું થાય? વી કેન કમ આઉટ. આમાં લલિત કુમાર વેદ પ્રભુ આ એક ઘટના છે. અહીંયા 2 વ્યક્તિ છે. એક વ્યક્તિને કશી ખબર નથી અને બીજી વ્યક્તિ જેને ખબર છે એની પાસેથી સાંભળે છે. કોણ છે? આ કઈ ઘટના છે? હરે કૃષ્ણ. કપિલ મુનિ અને દેવહૂતિ માતાજી. હરી બોલ. સાંખ્ય યોગનું જ્ઞાન આપે છે, ભક્તિની કળા. હરી બોલ. થેન્ક યુ પ્રભુ. સો આ માતાજી છે દેવહૂતિ માતાજી, રાઈટ. અને પોતાના પુત્રને ગુરુપદે સ્થાપ્યા છે, કારણ કે એમને ખબર છે બધી. કપિલ મુનિ સાક્ષાત ભગવાનનો અવતાર છે. ભક્તિ યોગનું સાંખ્ય જ્ઞાન છે એ પોતાની માતાને સંભળાવે છે. તો ખાલી માત્ર એવી વ્યક્તિનો એપ્રોચ કરીએ કે જ્યારે ખબર છે અને હું પાસ થઈ જાઉં, રાઈટ. આપણે પરીક્ષામાં નથી જોયું, મેં આખું વર્ષ કંઈ કર્યું ના હોય, મને બહુ જેને કહેવાય ડિફિકલ્ટી હોય, પણ મારો ફ્રેન્ડ એવો સારો હોય, એને બધી ખબર પડતી હોય, સ્કોલર હોય, તો મને કહી દે કે આટલું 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 જો આ સબ્જેક્ટમાં છે ને આટલું કરી દે, આટલું કરીશ ને તો 50 માર્કનું તો તું એટેસ્ટથી સ્કોર કરી શકીશ, રાઈટ. થઈ જાય છે ને. જેને આવડતું હોય, જેને ખબર હોય, એની પાસે જઈએ તો કામ થઈ જાય, ફટાક દે, ઇઝીલી થઈ જાય. સો એ આપણે પ્રભુપાદની ભગવદ્ ગીતા વાંચીએ અને સાંભળીએ અને સમજવાનો પ્રયત્ન કરીએ. જન્મ મૃત્યુના ચક્કરમાંથી બહાર નીકળી જઈએ આપણે. હે ભરતવંશીઓમાં શ્રેષ્ઠ, એમ જાણી લે કે ચલ અચલ જે કંઈ અસ્તિત્વમાં દેખાઈ રહ્યું છે બધું જ કાર્યયોગ તથા તેના ક્ષેત્રનો સંયોગ માત્ર છે. આપણને એમ લાગે કે આ ક્યાંથી આવ્યું, ક્યાંથી આવ્યું, ક્યાંથી આવ્યું, બધું જ જે છે ખાલી એનો સંયોગ માત્રથી બનેલું છે. સમમ સર્વેષુ ભૂતેષુ તિષ્ઠન્તમ પરમેશ્વરમ વિનશ્યંત્યસ્વ વિનશ્યંતમ યઃ પશ્યતિ સ પશ્યતિ. એટલે આપણે આગળ પણ જોયું હતું પંડિતા સમદર્શિના, એટલે બધા જમાં આપણે ભગવાનને જોઈએ, પરમાત્માને જોઈ શકીએ. આપણને બીજા પ્રત્યે દયા ક્યારે આવે? કે જ્યારે આપણે જોઈએ મારામાં પણ પરમાત્મા છે, એમનામાં પણ પરમાત્મા છે, અને આ બધા જે છે પરમાત્મામાંથી પ્રગટ્યા છે, રાઈટ. તો ધેટ મીન્સ કે આપણે બધા જે છીએ એક જ પિતાના બાળક છીએ, તો આપણને દયા આવે. આ રીતે આપણે જોઈએ તો યઃ પશ્યતિ સ પશ્યતિ. પશ્યતિ એટલે જોવું. આ રીતે જોઈએ ને તો આપણી સાચી દ્રષ્ટિ કહેવાય. નહીં તો એવું લાગે મારા સિવાય જે બધા, અથવા તો મારા કુટુંબ સિવાયના બધા છે, એનું જે થવું હોય થાય. દેન આપણે આ જ્ઞાન વિકાસ પામી શકતા નથી. જે મનુષ્ય પરમાત્માને સર્વત્ર જીવ માત્રમાં સમાન રૂપે જુએ છે, પોતાના મનથી અધપતિત કરતો નથી અને દિવ્ય ગતિને પ્રાપ્ત કરે છે. અને મનુષ્ય જો આ રીતે જોઈ શકે કે આત્મા ખરેખર કશું કરતો નથી, તો એ જ સાચું જુએ છે, રાઈટ. આકાશ જો કે સર્વવ્યાપી છે, છતાં પોતાની સૂક્ષ્મ પ્રકૃતિના કારણે કોઈ પણ વસ્તુથી અલિપ્ત થતું નથી. એવી જ રીતે બ્રહ્મ દ્રષ્ટિમાં સ્થિત આત્મા શરીરમાં અવસ્થિત હોવા છતાં શરીરથી લિપ્ત થતો નથી. આપણને આખા શરીરમાં આત્મા હોય તો ચેતના રહે છે, રાઈટ. જેવો આત્મા નીકળે એવી ચેતના નીકળી જાય, રાઈટ. તો આત્મા આખા શરીરમાં હોય છતાં પણ શરીરથી લીપાતો નથી. જેવી રીતે એકલો સૂર્ય બ્રહ્માંડને પ્રકાશિત કરે છે, એવી રીતે શરીરમાં રહેલો આત્મા સમગ્ર શરીરને ચેતનાથી પ્રકાશિત કરે છે. આત્મા હોય તો અહીંયા નાની ટાંકણી વાગે તો ખબર પડે, અને મૃત શરીર હોય એને આખું પેલું ડાયસેક્શન માટે લઈ જાય, એને કાપી નાખે તો બી કાંઈ ચૂંકેચા થાય નહીં. એટલે આત્મા જ પ્રકાશિત કરે છે. જે મનુષ્યો જ્ઞાનના નેત્રોથી શરીર તથા શરીરના જ્ઞાતાની વચ્ચેના ભેદને જુએ છે, ભૌતિક પ્રકૃતિના બંધનમાંથી મુક્ત થવાની પ્રક્રિયાને પણ જાણે છે, તે પરમ ધ્યેયની પ્રાપ્તિ કરે છે. અને આ કેવી રીતે પ્રાપ્ત કરવાની? જુઓ, અહીંયા આગળ વાત્સલ્ય ભાવે યશોદા મૈયા કાનાજીને ખોળામાં લઈને બેઠા છે. કોઈ પણ ભાવે જ્યારે ભગવાનને ભજીએ તો ધીરે ધીરે આપણને ખબર પડે કે હું આ શરીર નથી. ખબર પડી ગઈ હોય પણ એનું આત્મસાત કરવું જે છે એ ભક્તિથી આગળ વધાય. અને પછી ખબર પડે કે હું ભગવાનનો અંશ છું. મારે જે રીતે યશોદા મૈયા વાત્સલ્ય ભાવે, એ પણ એક ભક્ત છે, બરાબર, પણ વાત્સલ્ય ભાવે ભગવાનની લીલામાં જોડાયા છે. એવી રીતે હું પણ કોઈ પણ ભાવે ભગવાનની લીલામાં જોડાઈ શકું છું. તો આ સાથે આ અધ્યાય જે છે પૂર્ણ થાય છે. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે.